શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्ण। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। स्वागत है। लेट अस ऑल स्टार्ट विथ मंगलाचरण। प्रभुजी दंडवत प्रणाम। प्रणाम। प्रभुजी दंडवत प्रणाम। हरे कृष्ण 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 ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। विधियन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। हृदयन्तस्तो अभद्राणि विधुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया।
भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती उत्तमश्लोके भवति नैष्टिकी। उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ કે આપણા જીવનનું પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર મૂળમાંથી નષ્ટ થાય છે. સમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. हरे कृष्ण प्रभु जी। આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડળ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, हेमा मोदी माताजी, मंदाकिनी करुणा माताजी, अमरीश कृष्ण प्रभु, हेतल वास्य माताजी, जयेंद्र पंचाल प्रभुजी, जितेंद्रिय गोपेश प्रभुजी, अनिताबेन गोयल माताजी, हिरल पाठक माताजी, कलावती करुणादात्री माताजी, हिरणमयी केशवी माताजी, ब्रजरानी विनीता माताजी, निहल पंचाल माताजी, रतिलाल ठक्कर प्रभुजी, रमेश पटेल प्रभुजी, पुष्पा वैष्णव माताजी, कमल प्रभुजी, ज्योति नागराणी माताजी, नैना नडियाद्रा माताजी, दर्शना राजगौर माताजी, स्वभक्ति श्रिया माताजी, रंजन प्रजापति माताजी, विपिन विलास कृष्ण प्रभुजी, जयेश डोडिया प्रभुजी, निर्मला बारोट माताजी, जीवेश्वर कृष्णचंद्र प्रभुजी, विक्रमी प्रभुजी, भावनाबेन वाघेला माताजी, गीता प्रिया व्रजरानी माताजी, मीनाबेन रावल गज्जर माताजी, स्वाति करकर माताजी, मुकेश प्रभुजी, नैनेश प्रभुजी, विमला व्रजरानी माताजी, विजय जाला माताजी, स्वैनी पटेल माताजी, ललित कुमार वेद प्रभुजी, दर्शना भट्ट माताजी, गुरुनाथ फड़के प्रभुजी, नीता बालिया माताजी, नीरल पटेल प्रभुजी, वेलुबा वाघेला प्रभुजी, अल्पा गौर माताजी, कल्पेश परमार प्रभुजी, मीनाबेन रावल माताजी, नैना माताजी, कीर्ति माताजी, मुकेश चंद्र प्रभुजी, मीमांसा पाठक माताजी, चंद्रिका परमार माताजी અને મૌલી જાદવ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. 57 હતા. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. 41 we took yesterday, so we have to take 42. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 18મો અધ્યાય શ્લોક નંબર 42. નવૈનૃભિર્નરદેવમ સોરી नवैनृभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवैन्द्रुभिर्देव सम्भातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्वेशहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः नवैनृभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवैनुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः नवैनृभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवैनृभिर्देवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः
यत् यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति विन्दन्ति भद्राण्यकुतो भद्राण्यकुतो भयाः प्रजाः प्रजाः। શબ્દો અમુક અઘરા છે. પહેલા જ વાક્યમાં નૃભીર નર, નૃભી પછી ર અડધો આવે છે. નવૈ નૃભીર નરદેવમ પરાખ્યમ, રાઈટ, નૃભીર બોલવું પડે. પછી સેકન્ડ લાઈનમાં सम्मातु મર, મ પછી ર અડધો બોલવો પડે. सम्मातु મર હસ્ય વિપક્વ બુદ્ધે. સેમ વે થર્ડ લાઈનમાં દુર્વિષહેણ ગુપ્તા. અને ચોથી લાઈનમાં આઈ થિંક એક શબ્દ એઝ ઇફ લાઈક એડિશનલ હોય એવું લાગે, પણ આપણે રાગમાં લેવાનો પ્રયત્ન કરવાનો છે. વિંદન્તિ ભદ્રાણ્ય કુતો ભયાઃ પ્રજાઃ. રાઈટ, યસ પ્રભુજી. नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे નવૈ देवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुर्महर्ष्य विपक्वबुद्धे नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः प्रजाः नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यतेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवैन्दुर्भिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे
यत्तेजसा दुर्विसहेण गुप्ता विन्दन्ति प्रजाः यत्तेजसा दुर्विषणेन गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भया प्रजाः नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भया प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतुभयाः प्रजाः नवैर्नृभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राणि कुतो भया प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतुभयाः प्रजाः प्रजाः नवेनुभिर्नारदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विदन्ति भद्राण्यकुतो भयाः प्रजा यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतुभयाः प्रजाः नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विदन्ति भद्राण्यकुतो भया प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विदन्ति भद्राण्यकुतो भया प्रजाः नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवेन्द्रुभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः नवैर्नृभिर्नरदेवं पराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे नवेन्द्रुभिर्नरदेवं देवपराख्यं सम्मातुमर्हस्य विपक्वबुद्धे यत्तेजसा दुर्विषहेण गुप्ता विन्दन्ति भद्राण्यकुतो भयाः प्रजाः यत्तेजसा दुर्विषणेन गुप्ता विन्दन्ति भद्राण्यकुतो प्रजाः શબ્દાર્થ લેશું આપણે. ન કદી નહીં. नहीं न कभी नहीं
વૈ ખરેખર, વય વય ખરેખર, નૃભિ કોઈ પણ માણસથી, નૃભિ કોઈ પણ માણસથી, નર દેવમ નર દેવને, નરદેવમ નરદેવને, પરાખ્યમ જે આધ્યાત્મિક છે, પરાખ્યમ જે આધ્યાત્મિક છે, સંમાતુમ સરખાવી શકાય, સંમાતુમ સરખાવી શકાય, અર્હસી શક્તિથી, અર્હસી શક્તિથી, અવિપક્વ અપરિપક્વ, બુદ્ધે બુદ્ધિ, યત જેનું, યત જેનું, તેજસા શક્તિથી, તેજસા શક્તિથી, દુર્વિસહેણ અપ્રતિમ, દુર્વિસહેણ અપ્રતિમ, ગુપ્તાહા રક્ષિત, ગુપ્તાહા રક્ષિત, વિંદંતી આનંદ કરે છે, વિંદંતી આનંદ કરે છે, ભદ્રાણી સમૃદ્ધિ, ભદ્રાણી સમૃદ્ધિ, અકૃતો ભયાહા ભયરહિત, અકૃતો ભયાહ ભયરહિત, પ્રજાહા પ્રજા, પ્રજાહ પ્રજા. Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedant, સ્વામી શિલા પ્રભુપાદ. શિલા પ્રભુપાદની જય. એકચ્યુઅલી 42, 43 અને 44 આ 3 શ્લોકમાં શમીક ઋષિ જે છે એ એમના પુત્રને ભગવાને જે સ્થાપેલી વ્યવસ્થા છે એનું મહત્વ સમજાવે છે. The system ordained by the Lord. રાજાશાહી એકમાત્ર શાસન વ્યવસ્થા નથી. રાજાશાહી એ બધા જ મનુષ્યોને અને બધા જ જીવોને આધ્યાત્મિક બનાવવા માટે, તેમના જીવનનું ધ્યેય પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉપકારક છે. તેનું અહીંયા આગળ વર્ણન આપેલું છે. અને ઋષિને જાણે કે એવું થાય છે કે મેં મારા પુત્રને ઘણું બધું શીખવ્યું, પણ આ જે મહત્વ ન શીખ્યું એના કારણે ન કરવાનું કરી બેઠો. સો હી ઇઝ ટેલિંગ, હે વત્સ, તારી બુદ્ધિ અપરિપક્વ છે અને તેથી તું જાણતો નથી કે શ્રેષ્ઠ નર એવો રાજા તો પરમેશ્વર સમાન છે. તેને સામાન્ય માણસોની સાથે કદી સરખાવી શકાય નહીં. તેની અપ્રતિમ શક્તિથી સુરક્ષિત પ્રજા સમૃદ્ધિમાં જીવે છે. સૌથી પહેલા તો શમીક ઋષિ શૃંગીને કહે છે કે તારી બુદ્ધિ અપરિપક્વ છે. યુ આર નોટ મેચ્યોર્ડ. અને શેના કારણે અપરિપક્વ છે? તો કે તું જાણતો નથી. શું નથી જાણતો? કે રાજા જે છે પરમેશ્વર સમાન છે. હી ઇઝ રિપ્રેઝેન્ટેટિંગ ગોડ હિમસેલ્ફ. આ તને ખબર નથી? રાજા પરમેશ્વર સમાન છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તેને સામાન્ય માણસોની સાથે કદી સરખાવી શકાય નહીં. તને એવું લાગે છે કે તું કોઈ પણ વ્યક્તિને દંડ આપી શકે તો રાજાને પણ દંડ આપી શકે? ના, રાજા બીજી બધી વ્યક્તિઓના સમાન નથી. અગેન, એની અપ્રતિમ શક્તિથી પ્રજાને કોઈ ભય હોતો નથી અને પ્રજા સમૃદ્ધિમાં વિંદંતી એટલે કે આનંદ કરે છે. સો બહુ સરસ પોઈન્ટ અહીંયા આગળ સમજાવવામાં આવ્યો છે કે જે મુખ્ય વ્યક્તિ હોય છે, જે રાજા છે, એને એનું સ્થાન જે છે કેટલું મહત્વનું છે. ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને સેમ ઘટના રૂપ ગોસ્વામી અને સનાતન ગોસ્વામીના જીવનમાં પણ બને છે. જ્યારે એ બંને જણા ભગવત ભક્તિમય થઈ રહ્યા હોય છે અને હજી એમને નવાબ જે છે એની નોકરી નથી છોડી હોતી. રાઈટ. એટલે એક એવો પીરિયડ આવે ને કે જ્યારે વ્યક્તિ ફૂલ્લી કૃષ્ણ કોન્શિયસ
બનીને જીવે એની પહેલાનો પિરિયડ કે જ્યારે એની સાંસારિક જવાબદારીઓ પણ કન્ટિન્યુડ હોય. તો એ પિરિયડ દરમિયાન એવું બને છે કે બંને જણા જે છે સતત ભાગવતમના શ્લોકોનું ગાન કરતા હોય છે, હરે કૃષ્ણનો જપ કરતા હોય છે અને ભાગવતમ જે છે એનું શ્રવણમ કરતા હોય છે. તો નવાબને ખબર પડી જાય છે કે આ બે જણા જે છે, એટલે એમને એમના જે ગુપ્તચરો કહો કે જાસૂસ કહો કે એમના જે બીજા ગોઠિયા કહો, એ એમને કહે છે કે આ બે જણા જે તમારા મુખ્યમંત્રી અને નાણામંત્રી છે, એ બે જણા જે છે એ ખૂબ ડાયવર્ટ થઈ ગયા છે. હવે નવાબ તો પોતે કંઈ કરતા ના હોય, નવાબ જે છે માત્ર પોતાના ભોગવિલાસમાં રચ્યા પચ્યા હોય, કારણ કે જે શાસન જે છે એકચ્યુઅલ એડમિનિસ્ટ્રેશન અને મેનેજમેન્ટ એ તો મંત્રી, મુખ્યમંત્રીઓ અને મંત્રીઓ જ ચલાવતા હોય. જેવી રીતે અત્યારનો સમય છે, સમજો કે ભારતમાં ચૂંટણીઓ આવવાની છે, તો બધા જ રાજકીય નેતાઓ જે છે એ પ્રચારમાં લાગેલા છે, છતાંય દેશ ચાલે છે. દેશ કેવી રીતે ચાલે છે? તો બ્યુરોક્રેટ્સથી ચાલે છે. બ્યુરોક્રેટ્સ એટલે કોણ છે? તો કે અધિકારીઓ, આઈએએસ ઓફિસર્સ, રાઈટ. દરેક મંત્રાલયના આ બધા જે બ્યુરોક્રેટ્સ હોય એ બધા બધું ડિસિઝન લેતા હોય. ઠીક છે, અમુક પોલિસી ડિસિઝન્સ હોય કે જે મંત્રીના હસ્તાક્ષરથી થતા હોય અથવા એની ઇન્વોલ્વમેન્ટથી થતા હોય. બાકી મોટા ભાગના કાર્યો ચાલે છે અને ઘણીવાર એવું બને કે સરકાર આખી પડી જાય છતાંય દેશ તો ચાલ્યા કરે છે. હાઉ ડઝ ઇટ હેપન? બીકોઝ ઓફ બ્યુરોક્રેટ્સ. અને બ્યુરોક્રેટ્સ રન ધ કન્ટ્રી એવું કહેવાય છે. કારણ કે દે આર ધ મોસ્ટ ઇન્ટેલિજન્ટ પીપલ. અને નેતા બનીને જે આવ્યા હોય એને એટલું બધું નોલેજ ના હોય એના ફિલ્ડનું. ઓલ્સો એનું મેનેજમેન્ટ કે એડમિનિસ્ટ્રેશન એટલું પાવરફુલ ના હોય. એવું બની શકે મંત્રી બનીને આવ્યા તો એનાથી ચાલે. એવી રીતે એ વખતનો જે સમય હતો એમાં જે નવાબ અથવા રાજા હતા એ ફૂલ ટાઈમ એમ કહી શકાય કે એસો આરામમાં અને ભોગવિલાસમાં વ્યસ્ત રહેતા હતા. બધું જ શાસન જે છે મંત્રીઓ ચલાવતા હતા. તો સનાતન ગોસ્વામી કે જે મુખ્યમંત્રી હતા અને રૂપ ગોસ્વામી કે જે નાણામંત્રી હતા, એમનાથી જ બધું ચાલતું હતું. પણ જેવા એ ભગવત ભક્તિમય બન્યા એટલે એમનો સમય જે છે ધીરે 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 ભગવત ભક્તિમાં વધતો ગયો. તો અમુક લોકો જઈને નવાબને કહે છે કે ભાઈ આ બે જણા જે છે એ કાંઈક ખબર નહીં શું કરતા હોય છે, પણ ધર્મની ચોપડી લઈને એ લોકો સંસ્કૃતમાં કંઈક બણબણ કર્યા કરે છે, ખબર નથી પડતી શું કરે છે. તો નવાબે પહેલા બીજા કોઈને મોકલ્યો, પોતાના વિશ્વાસુ માણસને. તો એ જોઈને આવ્યો. એ આવીને કે હા વાત સાચી છે. નવાબ કે મારા માન્યામાં જ ના આવે. હવે એ જોવા ગયો એનો માણસ, ત્યારે રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી તો એટલા રથ હોય છે તો એ બિલકુલ ધ્યાન નથી આપતા. પણ જ્યારે નવાબ આવે છે, નવાબ પોતે જોવા માટે જ્યાં એમને ત્યાં આવે છે, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી તુરંત જે છે પોતાનું કાર્ય જે છે એ વચ્ચે બંધ કરી અને નવાબને આવકારે છે, પ્રણામ કરે છે, એમને બેસવા માટે સિંહાસન કે આસન જે કહો એ આપે છે, એમની સાથે ચર્ચા કરે છે, રાઈટ. સો ધે નો, ધે વેર વેરી લર્નડ પીપલ. શાસ્ત્ર વાંચેલું હતું એમને ધે નો કે ભાઈ રાજા ગમે તેવો છે, રાજા છે, રાઈટ. હી હેઝ ટુ બી ગિવન અ રિસ્પેક્ટ. ઘણી વાર લોકોને એવું થાય કે પોતે એટલા બધા એમ કહે કે પોતાની જાતને આધ્યાત્મિક રીતે ઉન્નત માને કે બીજાને નગણવા મળે. ઇટ ઇઝ નોટ રાઈટ. He has to be, whoever person comes in your contact has to be given due respect as well as due attention. અને જે જરૂર હોય આપવું પડે. અને એમાં પણ ખાસ કરીને જ્યારે એવી વ્યક્તિ હોય કે જે ઘણા બધા લોકોની જવાબદારી લઈને ચાલતો હોય, he must be given a respect. ઇસ્કોનમાં તમે જુઓ છો ઘણીવાર ઘણા બધા ઉદ્ઘાટનોમાં અથવા ઘણા બધા ફંક્શન્સમાં, હમણાં જ એક મોટું ફંક્શન હતું. કયું ફંક્શન હતું કે જેમાં પ્રાઇમ મિનિસ્ટર, પ્રેસિડેન્ટ લેવલનું ઇન્વોલ્વમેન્ટ હતું રિસન્ટલી? કોઈને ખ્યાલ છે? સિદ્ધાંત સરસ્વતી મહારાજની 150 જન્મ બહુ સરસ માતાજી, પ્રીતિમાં. સો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કે જે શિલા પ્રભુપાદના ગુરુ છે, એમનો 150મો વ્યાસ પૂજા અથવા આવિર્ભાવ દિવસ હતો. અને કમ્પ્લીટ ગવર્મેન્ટ જે છે એમાં ઇન્વોલ્વ હતી. અને એમનો એક સિક્કો પણ સ્પેશિયલ બહાર પાડવામાં આવ્યો
અને ત્યારે તમે જુઓ તો જ્યારે બી પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર આવતા હોય તમે જુઓ છો કે ઘણા બધા ઇસ્કોનના સ્પિરિચ્યુઅલ લીડર્સ હોય તો એ તમને ત્યાં દેખાય એમને વેલકમ કરતા, એમને એમનું સ્વાગત કરતા, એમનું અભિવાદન કરતા. અને યુ સી દેટ ઇવન મેની ટાઈમ્સ યુ સી કે એ ત્યાં આગળ બેસીને એમને સાંભળે બી ખરા. એવું લાગે કે આમની વાત તો લૌકિક છે અથવા તો આ લૌકિક વ્યક્તિ છે એને શું કામ આટલું સન્માન આપવું જોઈએ. નો, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. The organization has to live in a system, in an environment. આપણે જે એન્વાયરમેન્ટમાં રહીએ છીએ, જે સિસ્ટમમાં રહીએ છીએ, એ એન્વાયરમેન્ટને, સિસ્ટમને આપણે એની સાથે સારા રિલેશનશીપ હોવા જોઈએ, એની સાથે સારો ઘરોબો હોવો જોઈએ, રાઈટ. ઇટ વિલ હેલ્પ બોથ, કે રાજ્ય સત્તાને પણ તમે ગાઈડ કરી શકો અને રાજ્ય સત્તા પણ તમને જ્યારે પણ સપોર્ટ જોઈએ ત્યારે મળી રહે. દાખલા તરીકે બાંગ્લાદેશમાં ઇસ્કોનના ટેમ્પલ ઉપર જ્યારે હિંસક હુમલા થયા હતા રિસન્ટલી, થોડાક મહિના કે મે બી વર્ષ પહેલાની વાત હશે, અને બધા જ આખા દેશના બધા જ શહેરોમાં અને ઘણા બધા ગામોમાં પણ ઇસ્કોન તરફથી મોટી યાત્રાઓ કાઢવામાં આવી હતી અને આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. અને છેવટે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ ગવર્મેન્ટ ઓફ બાંગ્લાદેશ સાથે ટેકઅપ કર્યું અને બાંગ્લાદેશના જે પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર જે કવી છે શેખ હસીના, she has taken very firm action. અને લોકોને સળિયા પાછળ ધકેલ્યા છે અને ખટલા ચલાવ્યા છે, મુકદ્દમા ચલાવ્યા છે અદાલતમાં. હાઉ ડઝ ધીસ હેપન? ઇટ હેઝ ટુ બી બેકડ અપ બાય ધ પીપલ ઇન એડમિનિસ્ટ્રેશન. જે શાસનમાં છે એનો સપોર્ટ જોઈએ, રાઈટ. અને અધરવાઇઝ ઓલ્સો તમે જુઓ, આપણે પહેલા પણ વાત કરેલી છે કે રાજા જે છે એ રાજાને બંને પ્રકારના કર્મોનો ભાગ મળે છે. જે લોકો ખોટા કર્મ કરે છે એનો પણ છઠ્ઠો ભાગ રાજા પાસે જાય છે. સમજો કે કતલખાના ચાલતા હોય તો જે કોઈ પણ શાસક છે એના ખાતામાં છઠ્ઠો ભાગ જાય છે એને, because it is allowed under his permission, so he has to bear that karmas, એને maybe in this life or next life, next to next life, or after 100 births, 100 જન્મ પછી પણ એને વેઠવું પડે, રાઈટ. એવી જ રીતે જે સારા લોકો છે સમાજમાં, એ લોકો જે કંઈ પણ સારું કરે છે એને એક સપોર્ટ, એનો એક ફાયદો, એનો એક આશીર્વાદ એને મળતો હોય છે, રાઈટ. સો આ અન્યના સપોર્ટથી ચાલતી વ્યવસ્થા છે. એવું નથી કે રાજા છે તો પછી રાજા હોય કે ગમે તે હોય બધા સરખા ભાગી મુલા, everybody is equal. No, not like that. And we have to be very clear. એનામાં પરમેશ્વરની સત્તાનો અંશ છે એવું શમિક ઋષિ શૃંગીને સમજાવી રહ્યા છે. મેં તને આજ સુધી સમજાવ્યું નહીં મોટા નાનામાં ભેદ કરતા. ને એવું નથી કે આપણે એવી સોસાયટી છે કે જે સમાજમાં આપણે બહુ સત્તાવાળા માણસને બહુ માન આપીએ છીએ, બીજાને નથી આપતા. નો, બટ શાસ્ત્ર સેઝ સો. શાસ્ત્રનું આવું કેવું છે કે ભાઈ રાજા છે જે પરમેશ્વર છે એનો એક અંશ છે. ભગવાને ભગવદ્ ગીતામાં કીધેલું છે, હે ને, નૃપ રાજા હું છું મનુષ્યોમાં. ધીસ ઇઝ વોટ કૃષ્ણ હેઝ સેડ. ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ આખી રાજાશાહી વ્યવસ્થા ભાગતી ગઈ ત્યાં સુધી આવી ગઈ કે ભાઈ જે સરપંચ હોય કે મુખ્યમંત્રી હોય કે પ્રધાનમંત્રી હોય, લોકો એને જુએ કે આ તો અમારા પૈસા ઉપર એસો આરામ કરે છે, એવું જોવા મળ્યા. પરંતુ જે વ્યવસ્થા શ્રી કૃષ્ણએ સ્થાપી છે તે વ્યવસ્થામાં ઇમમ રાજર્ષયો વિદુ, અને રાજા ઋષિ જેવા હતા. અને અત્યારે પણ હજી એટલો કલિયુગનો એ સમય નથી આવ્યો, જેવી રીતે પ્રભુપાદે કીધું છે પહેલા 10,000 વર્ષે ગોલ્ડન કલી છે. હજી સ્ટીલ ધ ટાઈમ ઇઝ ગુડ, કે હજી પણ આપણને ઘણા બધા એવા રાજાઓ, એવા નેતાઓ કે જોવા મળે છે કે સ્ટીલ દે આર લિવિંગ વેરી પાયસ લાઈફ, અને સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ વાળા. દેર આર મેની પીપલ, વી કેન સી દેટ. ઇવન ઇસ્કોનમાં પણ વી હેવ મીન્સ સો મેની પીપલ વી કેન સી. આપણા હૃદયમાં એમના પ્રત્યે સન્માન થઈ જાય, રાઈટ. તો લોકોને એમ થાય કે ભાઈ આટલું બધું માન કેમ આપો છો? બહારના વ્યક્તિને ન સમજ પડે કે કોઈ ડિવોટી આવે, સિનિયર ડિવોટી, તો બાકી બધા જે છે કેટલું બધું સન્માન એમના હૃદયમાં ઓટોમેટિક એટલો બધો ઉમળકો, એટલો બધો પ્રેમ, એટલો બધો વિનમ્રતા પ્રગટતી હોય કે તુરંત બધા એને પ્રણામ કરે. અને બહારના લોકોને લાગે આ તો વ્યક્તિ પૂજા ચાલે છે. નો, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. વી નો. સો એવી રીતે રાજા જે છે એ પરમેશ્વર સમાન છે એવું શમિક ઋષિ શૃંગીને સમજાવે છે. જેવી રીતે માતા પિતા પોતાના પુત્રને સમજાવે ને, દાખલા તરીકે ઘરમાં કોઈ પ્રસંગ હોય અને ઘણા બધા લોકોને આમંત્રિત કર્યા હોય, બાળકો નાના હોય અથવા પુત્રી જે કોઈ પણ હોય, તો માતા પિતા એને કે જો ફલાણા આવે ને તો તારે એને પ્રણામ કરવાના છે, રાઈટ. અથવા તો એમની સાથે તારે બેસવાનું છે, વાત કરવાની છે, આમને વેલકમ કરજો, આમને આ રીતે અહીંયા લઈ જજો, અહીંયા રૂમમાં, આમને આટલું સપોર્ટ કરજો, રાઈટ, લાઈક ધેટ. એ કેવી રીતે?
તો કે ભાઈ એક ટ્રેનિંગ છે. અને શમીક ઋષિ એવું માને છે કે શૃંગીને મેં બ્રહ્મચર્યની તાલીમ આપી, શૃંગીને મેં સત્યની તાલીમ આપી, શૃંગીને મેં બ્રાહ્મણત્વ કેળવવાની બધી તાલીમ આપી, પણ આ તાલીમ આપવાની રહી ગઈ છે, જેના કારણે એની બુદ્ધિ અપરિપક્વ છે અને આવા ખોટા નિર્ણયો લે છે. સેકન્ડ સ્ટેટમેન્ટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ કે સામાન્ય માણસોની સાથે કદી સરખાવી શકાય નહીં. યુ કેન નોટ કમ્પેર. આપણે એવું નથી કે નાના મોટાનો ભેદ કરવાનો છે, પણ જેવી રીતે ઉપદેશામૃતમાં બહુ ડિટેલમાં રૂપ ગોસ્વામી મહારાજ કહે છે કે જ્યારે વ્યક્તિ જે છે મધ્યમ ભક્તની કક્ષાએ આવે છે ત્યારે ત્રણેય પ્રકારના ભક્તોને અલગ અલગ સમજી શકે છે. કનિષ્ઠ ભક્ત, મધ્યમ ભક્ત અને ઉત્તમ ભક્ત. હી ડઝ ધેટ. ઉત્તમ ભક્ત પાછા એ નથી કરતા, અને ઉત્તમ ભક્તને બધા એવું જ લાગે છે બાકી બધા મારાથી સારા ભક્ત છે. પણ મધ્યમ કક્ષાએ જ્યાં પ્રીચિંગ કરવાનું છે તે કક્ષાએ હી હેઝ ટુ સી. અને કનિષ્ઠ ભક્ત છે એને એવું જ લાગે કે ભાઈ મૂર્તિ પૂજા જ બેસ્ટ છે, અને બીજા ભક્તોને આમ જેને કહેવાય ને કે ધક્કા મારીને જાય તો બી એને એવું ના લાગે, એને એમ લાગે કે મારે તો મૂર્તિ પૂજા જ બેસ્ટ છે. રાઈટ, ડેફિનેટલી મૂર્તિ પૂજા ઇઝ ઇમ્પોર્ટન્ટ, પણ ભક્તોનું મહત્વ જ્યારે મધ્યમ ભક્તના લેવલ પર આવે ત્યારે ખબર પડે. તો એવી રીતે જે ક્લાસિફિકેશન છે, ક્લાસિફિકેશન હેપન્સ વેન પર્સન ઇઝ મેચ્યોર્ડ, પર્સન હેઝ પ્રોગ્રેસ્ડ ઇનફ ઇન અ સ્પિરિચ્યુઅલ વે. જ્યારે વ્યક્તિ આધ્યાત્મિક રીતે એટલો આગળ વધેલો હોય ત્યારે તે અલગ અલગ વ્યક્તિ સાથે યોગ્ય પ્રમાણે અલગ અલગ વ્યવહાર કરી શકે. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે કીધું છે કે ભાઈ કનિષ્ઠ ભક્ત આવે તો એના પ્રત્યે કરુણા રાખવી જોઈએ, દયા રાખવી જોઈએ. મધ્યમ ભક્ત આવે તો એની જોડે સાહચર્ય રાખવું જોઈએ. ઉત્તમ ભક્ત હોય તો એને શરણાગત થવું જોઈએ. રાઈટ, ઓલ થ્રી આર ડિવોટીઝ, અને ત્રણે ત્રણ ભક્ત છે, પણ ત્રણે ત્રણ સાથે જે ટ્રીટમેન્ટ કરવાની છે તે અલગ અલગ છે. શાસ્ત્ર કહે છે, રાઈટ, there is a different way of dealing with all the three people. એવી જ રીતે રાજા છે કે સામાન્ય વ્યક્તિ છે, both are different. You can't deal same way. એને બહુ મહત્વની વાત છે. સામાન્ય વ્યવહારમાં પણ લોકો સમજતા હોય છે કે કોની સાથે કેવી રીતે ડીલ કરવું. આપણે પેલો દાખલો લેવલ 1માં વારે વારે લેતા હોઈએ છીએ કે સમુદ્ર કિનારે સવારના પોરમાં મોર્નિંગ વોકમાં એક મલ્ટીનેશનલ કંપની જે છે એ મીટિંગ રાખે છે, અને ઘણા બધા લોકો ત્યાં આગળ એની કંપનીના ભેગા થાય છે અને ડિસ્કસ કરતા હોય છે. એક ભિખારીનો છોકરો દૂરથી જોતો હોય છે, જોઈ રહે છે, થોડી 5-10 મિનિટ ઓબ્ઝર્વ કરે છે બહુ જ શાંતિથી, અને પછી દોડતો જાય છે અને એક વ્યક્તિને પકડીને એને ખેંચીને કહે છે મને પૈસા આપો. 1 વાર, 2 વાર, 3 વાર. તુરંત પેલી વ્યક્તિએ બાજુવાળા વ્યક્તિને કીધું કે ભાઈ આને આપી દો કંઈક વ્યવસ્થિત, જેથી ફરીથી પરેશાન ના કરે. અને પેલાએ મોટી નોટ કાઢીને એને આપી દીધી, અને કે હવે આવતો નહીં આ બાજુ. તો ભિખારીનો છોકરો પણ ઇવેલ્યુએટ કરી શકે છે કે આ બધા જે જઈ રહ્યા છે એમાં કોણ બોલી રહ્યું છે અને બાકી બધા સાંભળી રહ્યા છે. અચ્છા, પેલા વચ્ચેવાળા વ્યક્તિએ, હા, એ વ્યક્તિએ ટાઈ પહેરી છે, સૂટ પહેર્યો છે, હા, મને લાગે છે કે બાકી બધાને ઓર્ડર કરે છે, અને એ જઈને એને જ પકડે છે, અને 1 વાર, 2 વાર, 3 વાર એટેમ્પ્ટમાં તો એનું કામ થઈ જાય છે. સો ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ ડિફરન્શિએટ એમોંગ ડિફરન્ટ પીપલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એવું નથી કે આપણે બધાને કોઈને નીચા ગણવાના છે અને કોઈને બહુ ઊંચા ગણવાના છે, નહીં, એવું નથી. પણ એટ ધ સેમ ટાઈમ ટ્રીટમેન્ટમાં ડિફરન્સ ખબર હોવી જોઈએ. જ્યારે આપણે ભગવદ્ ગીતાનો પેલો શ્લોક જોઈએ છે, બ્રાહ્મણે ગવિ હસ્તીની સુની ચૈને સ્વપાકે છે પંડિતા સમદર્શિતા. રાઈટ, આપણે જોઈએ છે ત્યારે પણ એમાં બહુ ક્લિયરલી પ્રભુપાદ સમજાવે છે કે બ્રાહ્મણ હોય, ગાય હોય, હાથી હોય, ચંડાળ હોય, કૂતરો હોય, બધાને એક સરખા જોવાના છે. પણ ધેટ ડઝન્ટ મીન કે ટ્રીટમેન્ટ સરખી કરવાની છે. ટ્રીટમેન્ટ અલગ અલગ છે. કૂતરાને ઘરમાં લઈને ના આવે, રાઈટ, એને ઘરની બહાર જ તમે એને કંઈક આપો. જેવી રીતે શૃંગીએ કીધું હતું ને કે કૂતરાને ઘરની બહાર રોટલો મળે પણ એને અંદર ના આવવું જોઈએ. પણ એ સમજ્યો નહીં કે એ ટ્રીટમેન્ટ અલગ અલગ એને અલગ અલગ વ્યક્તિઓ માટે પણ કરવી જોઈએ. બીજા માણસોને, બીજા કોઈ પણ વ્યક્તિને દંડ આપી શકે એનો મતલબ એ નહીં કે રાજાને દંડ આપશે. સો એ કહે છે, અને ધ્યાન એક રાજાનું બહુ મહત્વનું પ્રભાવ જે છે એનું વર્ણન શમીક ઋષિ કરે છે કે તેની અપ્રતિમ શક્તિથી પ્રજા સુરક્ષિત રહીને સમૃદ્ધિમાં જીવે છે. જો સમૃદ્ધિની એક પ્રીરિક્વિઝિટ, પ્રાથમિક જરૂરિયાત શું છે તો કે શાંતિ હોવી જોઈએ. અને કોઈ પણ જગ્યાએ સમૃદ્ધિ જે છે, જેવી રીતે ભગવદ્ ગીતામાં આવે છે કે સુખનો અનુભવ કરવો જોઈએ હોય તો શાંતિ જોઈએ. જો એને શાંતિ ના હોય તો સુખ ક્યાંથી હોય? અને એ પ્રશ્ન ભગવદ્ ગીતામાં જ આવે છે. એટલે સમૃદ્ધિ અથવા તો સુખ અનુભવવા માટે, વિંદંતી, આનંદ અનુભવવા માટે વ્યક્તિને પહેલા મનમાં શાંતિ હોય. નહીં તો કરોડો રૂપિયા હોય, સમૃદ્ધિની
છાક ચમાડમાં પણ વ્યક્તિ જે છે એ સુખી ના હોય જો એને શાંતિ ના હોય તો, રાઈટ? એટલે પહેલા શાંતિ જોઈએ. શાંતિ ક્યારે આવે? શાંતિ ત્યારે આવે કે જ્યારે સુરક્ષા હોય અને વ્યક્તિને કોઈ ભય ના હોય, કે એને શારીરિક ભય, માનસિક ભય, સામાજિક ભય, આર્થિક ભય, કોઈ ભય ના હોય તો એ શાંતિમાં જીવી શકે. અને ભય ક્યારે ના હોય? કે જ્યારે એને પ્રોટેક્શન હોય, સંરક્ષણ હોય. અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને સંરક્ષણ, સાચું સંરક્ષણ જે છે એ શેનાથી આવે? તો કે શક્તિશાળી વ્યક્તિથી, શક્તિશાળી શરણે જવાથી, શક્તિશાળીના શરણે જવાથી. તો રાજા જે છે જ્યારે ફૂલ પાવરફુલ હોય એને, ત્યારે પ્રજા જે છે એને પૂરતું પ્રોટેક્શન, સંરક્ષણ મળી રહે છે. અને પૂરતું પ્રોટેક્શન મળવાથી એક શાંતિનો, જેને કહેવાય કે ફેલાવો થાય છે. અને શાંતિ ફેલાવાથી સમૃદ્ધિ આપોઆપ આવે છે. તમે જુઓ કે જ્યાં આગળ જે રાષ્ટ્રોમાં યુદ્ધો થયા હોય છે, તે રાષ્ટ્રો યુદ્ધ થયા પછી 5 વર્ષ, 10 વર્ષ સુધી તો બહાર નથી આવી શકતા. યુદ્ધમાં એટલી બધી ખર્ચો થયો હોય, પહેલી વાર. બીજું કે યુદ્ધમાં એટલી બધી ખાના ખરાબી કે જે કંઈ પણ એસ્ટાબ્લિશ કર્યું હોય તે ધ્વંસ થયું હોય, એટલે એમાંથી બહાર આવતા વાર લાગે. એટલે જ્યારે રાજા પાવરફુલ હોય તો પ્રજાજનો બિલકુલ સુરક્ષિત મહેસૂસ કરે છે. આગળ આપણે જોઈશું કે ભાગવતમમાં આવશે કે વેણુ કરીને રાજા હતો અને ચક્રવર્તી સમ્રાટ, અને એનામાં ઘણા બધા અવગુણો હતા. એટલા બધા અવગુણો હતા કે એને ડેમોનિયાક મેન્ટાલિટી જેને કહેવાય, કે આસુરિક સ્વભાવ હતો. આસુરિક સ્વભાવ એટલે એને ગમે જ નહીં કે એના રાજ્યમાં કોઈ ભગવાનનું નામ લે. એણે બધા ઋષિઓને, બ્રાહ્મણોને યજ્ઞો કરતા બંધ કરી દીધા હતા. ખબરદાર કે આ રાજ્યમાં કે મારા નામનું જ બધું થવું જોઈએ, કે મારા સિવાય, મારાથી વધારે કોઈ શક્તિશાળી છે જ નહીં. અને જેવી રીતે હિરણ્યકશિપુ એ બધાને બંધ કરી દીધા હતા. અને લેટર ઓન આપણે રાવણની પણ વાત સાંભળીએ છીએ. અને દે વોન્ટ ટુ સ્ટોપ એવરીબડી, કે ભાઈ મારાથી શક્તિશાળી કોઈ નથી. તો એ રાજા વિશે ઘણું બધું ખરાબ થયું. અને બ્રાહ્મણોએ, ઋષિઓએ પોતાના શબ્દોનું, મંત્રોથી જે છે એને પાણી છાંટીને મારી નાખ્યો. અને he was killed like that. રાજા મરી ગયો, કે ભાઈ સારું થયું, ડેમોનિયક રાજા હતો ને, તો મરી ગયો તો સારું થયું. આમ તો સારું જ કહેવાય, ઓબ્વિયસલી, કોઈને યજ્ઞ કરવાનો તો દીધો. પણ પછી પણ પરિસ્થિતિ એકદમ ખરાબ થઈ. શેના કારણે ખરાબ થઈ? આપણે વાત થઈ છે પહેલા. શું કામ? એના લીધે બધા અસામાજિક તત્વો ઉભા થઈ ગયા બધું કરવા માટે. હા, હરી બોલ, સરસ. પૂનમ માતાજી, કે રાજા ભલે ખરાબ હતો પણ બહુ શક્તિશાળી હતો. અને એના કારણે જે અસામાજિક તત્વો હતા એ એનાથી દબાઈને, ગભરાઈને રહેતા હતા. એટલે કાયદો અને વ્યવસ્થા એકદમ જડબે સલાક ચાલતી હતી. કાયદો વ્યવસ્થામાં કોઈને હાનિ નહોતી. બહાર બધા જ જે છે નીતિ નિયમો જે હતા, રાજ્યના કાયદાઓનું પાલન કરતા હતા. જેવો એ મર્યો કે એટલી બધી અવ્યવસ્થા થઈ ગઈ, સામાજિક અવ્યવસ્થા, કે જીવવું મુશ્કેલ થઈ ગયું. એ જ ઋષિ મુનિઓ, બ્રાહ્મણો જે એને રાજાને મારી નાખ્યો હતો, એ જ જે છે એ રાજાના શરીરમાંથી, એ વખતે તો ટેકનોલોજી હતી, હજી આપણને એવું લાગે કે આ બધા શું વાત કરે છે શાસ્ત્રોમાં, એ વખતે તો ટેકનોલોજી હતી. તો રાજાના શરીરને મસળીને એમાંથી પુત્ર ઉત્પન્ન કરે છે. પહેલો તો ખરાબ આવે છે અને પછી અગેન પૃથુ રાજા, અને ઓલ, આઈ મીન સ્ટોરી ઇઝ ધેર. બહુ જ આપણને ઇન્ટરેસ્ટિંગ લાગશે. પણ ઇમ્પોર્ટન્ટ વાત છે કે સમર્થ શાસક હોવો બહુ જરૂરી છે. દાખલા તરીકે તમે એમ માનો કે આપણા જ અહીંયા આગળ જે સત્તામાં છે અથવા તો જે પોલીસ છે એની પાસે પાવર ના હોય, તો 4 રસ્તા ઉપર કોઈ ટ્રાફિક લાઇટ ઓબ્ઝર્વ કરવાનું છે કે શું તોડી લેવાનું છે મારો? વચ્ચે નતું કે એક આવ્યું હતું કે એક મંત્રીએ ટોલ નાકા ઉપર ફાયરિંગ કરી, એને કારણ કે એને એવું કે મારું શું ખરાબ કરી લેવાના છે અને મારે શું કામ ટોલ ભરવો પડે. તો ડર ન હોવાથી ઘણીવાર જે કહેવાતી સારી વ્યક્તિઓ છે એ પણ ખરાબ વર્તન કરે છે. કારણ કે કળિયુગમાં આપણે જોયું છે કે જે દાનવ છે એ વ્યક્તિના અંદર જ રહેલો છે. આપણે વાત થઈ હતી કે સત્યયુગમાં 2 અલગ અલગ ગ્રહો ઉપર, રાઈટ, હિરણ્યાક્ષ અને વરાહ ભગવાન અલગ અલગ ગ્રહમાંથી આવ્યા. પછી દ્વાપર આવ્યો
તો લાઈક એક જ ગ્રહ ઉપર પણ અલગ અલગ જગ્યાએ, લાઈક શ્રી રામજી અને રાવણ જે છે એ બીજા ખંડમાં હતો, શ્રીલંકા, ભારત તો ત્યાંથી ત્યાં દૂર દૂર હતા. અને ત્રેતા આવ્યું તો લાઈક એક જ કુટુંબમાં પાંડવો અને કૌરવો, આમ જોવા જાય તો કાકા બાપાના દીકરાઓ, એક જ કુટુંબમાં દેવ અને દાનવ કહી શકાય. જ્યારે હવે કળિયુગ છે તો કળિયુગમાં એક જ વ્યક્તિના હૃદયમાં બે અલગ અલગ પ્રકારના, જેને કહેવાય ને કે પ્રોપેન્સિટીઝ અથવા તો વિચારો અથવા તો ભાવનાઓ હોઈ શકે છે, કમ્પ્લીટલી ડિફરન્ટ. અને ક્યારે કોનું આધિપત્ય ચાલે તે જ જોવાનું હોય. જે વ્યક્તિમાં આખા 24 કલાક દરમિયાન વધારે સદગુણોનું પ્રભાવ ચાલતો હોય તો એ સારો વ્યક્તિ કહેવાય, રાઈટ. અને જેનામાં ખરાબ ગુણોનું પ્રભાવ ચાલતો હોય, રજોગુણ તમોગુણ પ્રભાવશાળી રહેતો હોય તો એને ખરાબ વ્યક્તિ કહે છે, દાનવ કહેવાય છે. બાકી એક જ વ્યક્તિમાં હોય છે બંને. એટલે જે સારા કહેવાતા સારા વ્યક્તિઓ કે જે સમજો કે ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હોય તે પણ જો જોવે કે ભાઈ પોલીસ વાળો નથી તો એ પણ રોંગ સાઈડમાં જાય. અને સો કોલ બીકોઝ there is no fear. Fear is very important. There should be a fear. લિમિટેડ માત્રામાં ભયનું બહુ જ મહત્વ છે. કારણ કે લોકો જે છે એ ભયથી માને છે અને ભય વિના પ્રીત નાહી, એવું કે. એટલે રાજા પરીક્ષિત જે છે ખૂબ પ્રભાવશાળી હતો. પ્રભાવ બહુ જ મહત્વનો છે. હી વોઝ વેરી પાવરફુલ. શક્તિ હોવી ને પ્રભાવ હોવો, મોટે ભાગે શક્તિના ઉપયોગની જરૂર પડતી નથી. રાજા પરીક્ષિત જે છે એ અપ્રતિમ શક્તિશાળી હતા. એટલે દર વખતે શક્તિના ઉપયોગની જરૂર ના પડે. ખાલી એક ખબર હોય કે ભાઈ ત્યાં બેઠેલો માણસ છે બહુ જ પાવરફુલ છે, અને માના પેટમાં એ અશ્વમેઘનો ઘા સહન કરીને છતાંય જીવિત જે છે બહાર આવ્યા હતા, તો એ માણસ કેટલો પાવરફુલ હશે. અર્જુન જેવા એમના દાદા છે, સો પાવર. કલી જે છે તમને ખ્યાલ છે, કલી થરથર કાંપતો હતો. આપણે આગળ જોયું હતું ત્યારે જેવા પરીક્ષિત મારા તલવાર હાથમાં રહે છે કે હું દંડ આપીશ જેણે તારી આ હાલત કરી છે, જે ધર્મરૂપી બળદને એવું કહે છે. અને કલી જે છે એના આખા પરસેવો નીકળી જાય છે, થરથર કાપવા માંડે છે. કેવું, હજી તો પરીક્ષિત મહારાજે તલવાર ઉગામી પણ નથી, કારણ કે એમના બળની એમને ખાતરી હતી. અને ઘણીવાર એવું છે કે બળ હોવું અને બળનો પ્રભાવ હોવો એ બંને અલગ અલગ વાત બને છે. અને પરીક્ષિત મહારાજ જે છે એમની પાસે બંને ઐશ્વર્ય હતા. એમની પાસે બળવાન હતા, અપ્રતિમ શક્તિશાળી હતા, વત્તા પ્રભાવી પણ હતા. અને યુ વોઝ સો મચ, આઈ મીન ઘણીવાર એવું હોય ને કે વ્યક્તિના ત્યાં રહેવા માત્રથી ઘણું બધું ચેન્જ આવી જાય. ઘણીવાર આપણે કહીએ કે લાઈક સ્પિરિચ્યુઅલ માસ્ટર, ગુરુ મહારાજ હોય, સ્વાભાવિક છે કે એમની હાજરીથી તમને વાતાવરણ અલગ જ લાગે. વિઝુઅલ જયપ્રતાકા સ્વામી મહારાજને કોઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે સારા જપ કરવા માટે શું કરવું જોઈએ, તો એ કહેતા હતા કે હું તો શિલા પ્રભુપાદના ફોટા સામે કે એમની મૂર્તિ સામે બેસીને કે હું જપ કરતો. સો દેટ ઇઝ અ વે. કારણ કે આપણને એમનો અનુભૂતિ થાય તો આપણે આપણા મનને સારી રીતે કંટ્રોલ કરી શકીએ. એ પ્રભાવ છે એમને. સવારે આપણા જે જપ ચાલતા હોય છે ઓનલાઈન શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી, એમાં તમે જુઓ તો એક સાઈડ શ્રીલા પ્રભુપાદ, એક સાઈડ શ્રી શ્રી રાધા ગોવિંદ, વચ્ચે હરે કૃષ્ણ મહામંત્ર, સ્ક્રીન પર એ રાખેલું હોય. તો વ્યક્તિનું ફોકસ જે છે એના ઉપર રહે તો ખાલી પ્રભાવ માત્રથી, શ્રીલા પ્રભુપાદના પ્રભાવ માત્રથી આપણું મન જે છે એ આડાવડા વિચારો ના કરે. આડાવડા કરે તો પણ તુરંત જ્યારે એ જોવે તો તુરંત એ એમના ફોકસમાં આવી જાય. શા માટે ઘરમાં આપણે અલગ અલગ જગ્યાએ ભગવાનના ભક્તોના ફોટા રાખવા જોઈએ? અને જે લોકો દીક્ષા આપે છે, લેવાના છે, તો એમની જે વેદી છે એટલે કે અલ્ટાર છે ચેક કરવામાં આવે છે. અને તો કે ભાઈ એમાં પંચતત્વનો ફોટો છે, એમાં સડ ગોસ્વામીનો ફોટો છે, એમાં આચાર્ય પરંપરા છે. વાય? કારણ કે વ્યક્તિ જ્યારે પણ એ અલ્ટાર પાસે જશે, જ્યારે પણ એ એની આરાધના કરશે, જ્યારે પણ આરતી કરશે, પૂજા કરશે, ફૂલ લગાવશે, ભોગ લગાવશે, ઓબ્વિયસલી એ જે પ્રભાવ છે એ પ્રભાવ એના મનમાં જશે ને એના મનમાં રહેલા જે દુર્ગુણો જે છે એને ઉઠવાનો મોકો નહીં મળે. વાય ઇટ ઇઝ સો મચ કમ્પલસરી? ધીરે ધીરે આપણા સમાજમાં એ પ્રથા બંધ થતી જાય છે કે ભાઈ ના ના ના, ભગવાન તો એક ખૂણામાં હોય, કે બાકી ઘરમાં ક્યાંય કે ફોટા બોટા ના રખાય. પીપલ આર ફીલિંગ અસેમ્ડ. પણ એ મોટામાં મોટા પ્રભાવથી પોતાની જાતને વંચિત કરી રહ્યા છે.
અને જ્યારે દાનવ કલયુગમાં આપણા હૃદયમાં જ રહેલો છે, તો એ દાનવનું દમન કરવા માટેના જે સહેલા તરીકા છે, સહેલા રસ્તા છે, જે શાસ્ત્રમાં આપણને આપેલા છે, જ્યારે આપણે જેનો પ્રભાવ અનુભવતા હોઈએ તેવા ભગવાનના શ્રીરૂપના દર્શન કરતા હોઈએ કે ભગવાનના ભક્તો કે મહામંત્ર જ્યારે આપણી સામે હોય, તો સ્વાભાવિક છે કે આપણી અંદર રહેલો દાનવ જે છે એને બહાર નીકળવાની તક નહીં મળે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇનફેક્ટ જે લોકો શાસ્ત્રોમાં નથી માનતા એવા પણ, તમારામાંના જે લોકોને ખ્યાલ હશે, તમે આરબ કન્ટ્રીઝમાં ગયા હો તો, મે બી સાઉદી અરેબિયા, ઓમાન ઓર અબુધાબી, યુએઈ, વેરેવર યુ હેવ ગોન, ત્યાં આગળ જેટલી પણ ઓફિસ છે, અને ઓફિસ સરકારી ઓફિસ તો છોડી દો, પ્રાઇવેટ ઓફિસ પણ હોય તો ત્યાં આગળ ફરજિયાત રીતે ત્યાંના જે બાદશાહ કે જે કિંગ હોય એનો ફોટો રાખવો કમ્પલસરી છે. લાઈક અમારા ઓર્ગેનાઇઝેશનમાં તે લોકોનું કામ આવે અને એ લોકોની આખી ટીમ સમજો કે 1-2 વર્ષ સુધી અહીંયા આગળ બેસવાની હોય, બરોડામાં, મુંબઈમાં, જ્યાં પણ તેમની ઓફિસો હોય, એની રિક્વાયરમેન્ટ્સનું આખું અંદર કોન્ટ્રાક્ટમાં લખેલું હોય, ને એ પ્રમાણે ઓફિસો બનાવવામાં આવે કે મીટિંગ રૂમ આટલો મોટો અને આટલા પર્સનલ કેબિન જોઈએ અને આટલા ઇન્ડિવિડ્યુઅલ સિટિંગ પ્લેસ ને. પણ એ દરેક જગ્યાએ જેટલા પણ રૂમ હોય, દરેક જગ્યાએ એમના દેશના રાજાનો ફોટો કમ્પલસરી રાખવાનો. અને ભલે અહીંયા આગળ હોય પણ એના ફ્લેગ હોવો જોઈએ, એનો રાજા હોવો જોઈએ, અને ભલે સાથે ઇન્ડિયાનો ફ્લેગ હોય પણ દેટ ઇઝ રિક્વાયર્ડ. વાય? એ લોકો તો એટલું બધું શાસ્ત્રમાં નથી, એમને શાસ્ત્ર જેવું છે નહીં, પણ ધે અન્ડરસ્ટેન્ડ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ઇન્ફ્લુઅન્સ. અને પ્રભાવનું ખૂબ મહત્વ છે. એટલે પરીક્ષિત મહારાજ જે છે એ અપ્રતિમ શક્તિશાળી હતા, અને એમના પ્રભાવ માત્રથી સમાજમાં શાંતિ પ્રવર્તતી હતી. પ્રજા ખૂબ સુરક્ષિત હતી. કોઈ જગ્યાએ ક્યારેય યુદ્ધ કરવાની જરૂર જ નથી પડી. રાજા પોતે જ વેશ પલટો કરીને નીકળી પડતા, હે ને, કે કાંઈક ચૂંચા ચાલે છે, જેવી રીતે કેવી રીતે કલીને શોધી કાઢ્યો, ત્યારે તો કોઈ હુમલો થયો નથી, પણ પોતે જેવી રીતે નગરચર્યામાં નીકળી પડ્યા, એવી રીતે એ જ શોધી કાઢતા હતા. પોતે જ એટલા પ્રોએક્ટિવ હોય રાજા કે એને ખબર હોય કે જરા પણ જો આપણે સુતેલા રહેશું તો ખરાબ તત્વોને મોકો મળી જશે. એટલે રાજા હંમેશા જાગૃત, પેલું કે ને જાગતે રહો. આખી પ્રજા ઊંઘતી હોય પણ રાજા જાગતો હોય. એને ખબર હોય કે અહીંયા આગળથી પ્રજાને તકલીફ પડી શકે એમ છે, અને 24 કલાક ઘણીવાર કામ કરવું પડે. સામાન્ય વસ્તુ છે. જેવી રીતે ઘરના પિતા હોય એને ખબર પડે કે ભાઈ છોકરાની આ મહિનામાં ફી આવવાની છે, આગલા મહિનાથી કે 2 મહિના પહેલાથી કે 3 મહિના પહેલાથી એ વિચારતો હોય એને કે અહીંયા આગળ આને કેવી રીતે વ્યવસ્થા કરવાની. એના માટે એને વધારે કામ કરવું પડે તો એ કરે, એના માટે કંઈક દોડાદોડી કરવાની હોય તો કરે, ક્યાંક હાથ લાંબો કરવા જવો પડે તો જાય. વાય? પેલા છોકરાને તો શાંતિ છે, અરે પપ્પા છે ને કે ભરી દેશે કે પૈસા, એને કોઈ ચિંતા નથી. ચિંતા ક્યારે ન હોય, શાંતિ ક્યારે હોય? જ્યારે ઉપર કોઈનું રક્ષણ હોય. એને પ્રભુપાદ બહુ સરસ એક એક્ઝામ્પલ કહેતા કે પ્રભુપાદ નાના હતા અને એક વખત એમના પપ્પા એમને કલકત્તામાં બસમાં લઈ જાય છે, અને બસમાં આખી બસ ભરેલી હોય છે, એટલે બેસવાની તો જગ્યા નહીં, એટલે ઊભા રહેવું પડે. તો પ્રભુપાદ જે છે એ પણ ઊભા હતા, નાના બાળક પ્રભુપાદ, અને એમના પપ્પા પણ ઊભા હતા. અને પછી પાછી સ્ટોપ આવે ને એટલે વચ્ચે બીજી ભીડ ચડે અંદર, એટલે પાછી જગ્યા કરવી પડે. એટલે એમ જગ્યા કરતા કરતા 1-2 સ્ટોપ આવ્યા તો પ્રભુપાદ છેક આગળ અને એમના પિતાજી જે છે એકદમ પાછળ. શું નામ હતું એમના પિતાજીનું, પ્રભુપાદના પિતાજીનું? ગૌરમોહન ડે. હરી બહુ સરસ. તો ગૌરમોહન ડે પાછળ હતા, એટલે કંડક્ટરે જોયું કે આ છોકરો આગળ છે, એટલે એને નહીં કે નાનો છોકરો હોય તો જરા મજાક કરવાની ઈચ્છા થાય. તો કંડક્ટર એને પ્રભુપાદને પૂછે છે કે છોકરા તારી ટિકિટ ક્યાં છે? કે ટિકિટ લાગતી નથી, કે તને આગલા સ્ટોપ પર ઉતારી દઈશ. પ્રભુપાદ કે મને બિલકુલ ટેન્શન ના થયું, કે એને કીધું ઉતારી દઈશ. કે જવાબ તો આપ કે શું પ્રોબ્લેમ છે? એક ખાલી આંગળી કરી દીધી કે પાછળ પપ્પા ઊભા છે, કે વાત કરી લો ત્યાં આગળ, નો ટેન્શન એટ ઓલ. તો પ્રભુપાદ કે આપણા ગુરુ કે આપણા જે ગાઈડ હોય છે કે ભગવાન છે, એની સુરક્ષામાં આપણે હોઈએ તો આપણને બિલકુલ ટેન્શન, ભલે ને જીવનમાં ગમે તેટલા ઊંધા નીચે ઉપર નીચે થતું હોય. અને એવી રીતે પરીક્ષિત મહારાજના શાસનમાં ક્યારેક કોઈ લોકોને તકલીફ પડે તો પણ એને ચિંતા ના હોય. આગળ આપણે જોશું જ્યારે પૃથુ મહારાજ જે છે ભગવાનના અવતાર હતા, એમના શાસનમાં જ્યારે દુષ્કાળ પડે છે 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ, પૃથુ મહારાજ પોતે પૃથ્વીની પાછળ પડી જાય છે, હે ને, કે મારા નાગરિકોને તકલીફ શેની પડે, મારા નાગરિકોને આંચ શેની આવે. અને તારે ધરતી માતાને કીધું કે તમારે આપવું જ પડશે ધન ધાન્ય. ધરતી માતા છેક છેડો છોડાવીને ગાય બનીને ભાગે છે.
અને છેવટે પણ બધું જ આપે છે અને પકડાઈ જાય છે અને બધું આપે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ધે ગીવ પ્રોટેક્શન. આગળ આપણે ભાગવતમમાં જોઈશું કે શિવજી જ્યારે સમુદ્ર મંથન થાય છે અને હળાહળ ઝેર નીકળે છે અને બધા દેવી દેવતાઓ જે છે એમને પ્રાર્થના કરે છે, ત્યારે શિવજી પણ કહે છે કે તમારા શરણે આવેલા અથવા તો બીજા લોકો જે છે એમને ભલા માટે આપણે કંઈક કરીએ તો ભગવાન શ્રી હરિ જે છે એ ખુશ થાય છે અને એમના ખુશ થવાથી મને બહુ આનંદ થાય છે, એટલા માટે મારે ઝેર પીવું જોઈએ. પાર્વતીજીને એવું કહે છે. સો દેવી દેવતાઓ જે છે અને જે બીજા બધા હતા એ એમના પ્રોટેક્શન માંગે. પ્રોટેક્શન હોવાથી શું થાય તો કે શાંતિ મળે. શાંતિ મળવાથી શું થાય તો પછી શાંતિ હોય તો ચોક્કસ થોડા ટાઈમ પછી સમૃદ્ધિ આવે છે. અને જેવી રીતે ઝેરનું જે છે આંદોલન શાંત થઈ ગયું પછી અંદરથી ખૂબ સમૃદ્ધિ નીકળી અને દેવી દેવતાઓએ લીધી અને ભોગવી. રાઈટ. સો ઇટ ઇઝ લાઈક ધેટ. શાંતિ હોવી બહુ જરૂરી છે. અને પરીક્ષિત મહારાજના હોવાથી પ્રજાને સુરક્ષા હતી, સુરક્ષા હોવાથી શાંતિ હતી અને શાંતિ હોવાથી ખૂબ સમૃદ્ધિ હતી, ખૂબ આનંદ હતો. ડિસ્કસ ફર્ધર ટુમોરો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુયૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ. હા, સુદામા સેવામાં સંજય માંગરોળિયા પ્રભુજી, નિકિતા મોદી માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી અને લલિત પ્રભુજી, એ 4 જણાએ સુદામા સેવા કરેલી છે. અને મંદિર નિર્માણ નથી એમાં કોઈ અત્યારે. કોઈ નથી. ઓકે. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરશું કે લલિત કુમાર વેદ પ્રભુજી, દેન કૃષ્ણચંદ્ર પ્રભુ, નિકેતા મોદી માતાજી અને સંજય માંગરો ને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે